આકાશવાણી રાજકોટ રજૂ કરીએ છીએ કાવ્યધારા. આજે સાંભળીએ કવિશ્રી હિમલ પંડ્યાના કાવ્યો. ગઝલ છે કે એક સપનું આંખમાં ઉગાડતા વર્ષો થયા, એક સપનું આંખમાં ઉગાડતા વર્ષો થયા, ને પછી એને જ પાછું દાટતા વર્ષો થયા. જે કશું સમજાયું એ સ્વીકારતા વર્ષો થયા, જે કશું સમજાયું એ સ્વીકારતા વર્ષો થયા, જે સ્વીકાર્યું એ બધું અપનાવતા વર્ષો થયા. જિંદગીને શરત વિના ચાહવાની હોય છે, જિંદગીને શરત વિના ચાહવાની હોય છે. આટલી સમજણ ને ડાપણ આવતા વર્ષો થયા. જિંદગીને શરત વિના ચાહવાની હોય છે, આટલી સમજણ ને ડાપણ આવતા વર્ષો થયા. ને આંસુઓ અવહેલના, પીડા ઉદાસી ને વ્યથા, આંસુઓ અવહેલના, પીડા ઉદાસી ને વ્યથા, એ જ રસ્તે એક ધારું ચાલતા વર્ષો થયા. ને એમણે પૂછ્યું, હું તારી જિંદગીમાં હોત તો? એમણે પૂછ્યું, હું તારી જિંદગીમાં હોત તો? કેમ કહેવું એમને કે ધારતા વર્ષો થયા? એમણે પૂછ્યું, હું તારી જિંદગીમાં હોત તો? કેમ કહેવું એમને કે ધારતા વર્ષો થયા? ને માછલીની આંખ તો પડવારમાં વીંધી અમે, માછલીની આંખ તો પડવારમાં વીંધી અમે, ત્રાજવે ઊભા રહીને તાકતા વર્ષો થયા. માછલીની આંખ તો પડવારમાં વીંધી અમે, ત્રાજવે ઊભા રહીને તાકતા વર્ષો થયા. સાવ નોખું સાવ તાજું આવશે, સાવ નોખું સાવ તાજું આવશે, સ્વપ્ન તૂટ્યું છે તો પાછું આવશે. સાવ નોખું સાવ તાજું આવશે, સ્વપ્ન તૂટ્યું છે તો પાછું આવશે. ને બેસી રહેવાથી બગાસું આવશે, બેસી રહેવાથી બગાસું આવશે, એમ કંઈ થોડું પતાસું આવશે. બેસી રહેવાથી બગાસું આવશે, એમ કંઈ થોડું પતાસું આવશે. ને વ્યર્થ છે આ યત્ન એને રોકમાં, વ્યર્થ છે આ યત્ન એને રોકમાં, સહેજ પીડા છે તો આંસુ આવશે. વ્યર્થ છે આ યત્ન એને રોકમાં, સહેજ પીડા છે તો આંસુ આવશે. ને રાખ બસ એના ઉપર શ્રદ્ધા પૂરી, રાખ બસ એના ઉપર શ્રદ્ધા પૂરી, થોડું છીનવાશે ને જાજુ આવશે. રાખ બસ એના ઉપર શ્રદ્ધા પૂરી, થોડું છીનવાશે ને જાજુ આવશે. ને આંખ તારી જે કહે એ માનશું, આંખ તારી જે કહે એ માનશું, હોઠ ઉપર તો બહાનું આવશે. આંખ તારી જે કહે એ માનશું, હોઠ ઉપર તો બહાનું આવશે. ને જિંદગી વળગી છે ખુલ્લે આમ પણ, જિંદગી વળગી છે ખુલ્લે આમ પણ, મોત પાછળથી લપાતું આવશે. સાવ નોખું સાવ તાજું આવશે, સ્વપ્ન તૂટ્યું છે તો પાછું આવશે. ગઝલ છે કે ટેરવે આ શેના લવકારા હશે, ટેરવે આ શેના લવકારા હશે, કાગળે કાં ઉતરી આવ્યા હશે. ટેરવે આ શેના લવકારા હશે, કાગળે કાં ઉતરી આવ્યા હશે. ને છે ઈશારા આંખમાં ભરપૂર તો, છે ઈશારા આંખમાં ભરપૂર તો, હોઠ ઉપર શાને આ તાળા હશે. છે ઈશારા આંખમાં ભરપૂર તો, હોઠ ઉપર શાને આ તાળા હશે. ને પીઠ પાછળ વાર કરતા આવડ્યું, પીઠ પાછળ વાર કરતા આવડ્યું, એક કારણથી જ એ ફાવ્યા હશે. પીઠ પાછળ વાર કરતા આવડ્યું, એક કારણથી જ એ ફાવ્યા હશે. ને એમને લાગે છે એ છોડી ગયા, એમને લાગે છે એ છોડી ગયા, પણ મને લાગે છે ઉચાળા હશે. એમને લાગે છે એ છોડી ગયા, પણ મને લાગે છે ઉચાળા હશે. ને આપણી પીડાય ઝળહળતી રહી, આપણી પીડાય ઝળહળતી રહી, આ કવિતાના જ ચમકારા હશે. આપણી પીડાય ઝળહળતી રહી, આ કવિતાના જ ચમકારા હશે. એક મહાભારતના સંદર્ભ સાથેની રચના કે દ્રષ્ટિ જ્યારે આંખ પર મંડાય છે, દ્રષ્ટિ જ્યારે આંખ પર મંડાય છે
ડાળ, ચકલી, વૃક્ષ ક્યાં દેખાય છે? દ્રષ્ટિ જ્યારે આંખ પર મંડાય છે, ડાળ, ચકલી, વૃક્ષ ક્યાં દેખાય છે? ને કોઈએ કહેવું પડે અન્યાય છે, કોઈએ કહેવું પડે અન્યાય છે, એક અંગૂઠાનો તો જીવ જાય છે. કોઈએ કહેવું પડે અન્યાય છે, એક અંગૂઠાનો તો જીવ જાય છે. ને વાદળોની ઓથ મેં નહોતી લીધી, વાદળોની ઓથ મેં નહોતી લીધી, સૂર્ય કહીને આટલું સંતાય છે. વાદળોની ઓથ મેં નહોતી લીધી, સૂર્ય કહીને આટલું સંતાય છે. ધર્મના પક્ષે ધર્મ હોય નહીં, ધર્મના પક્ષે ધર્મ હોય નહીં, ખૂંપતા પૈડાને પ્રશ્નો થાય છે. ધર્મના પક્ષે ધર્મ હોય નહીં, ખૂંપતા પૈડાને પ્રશ્નો થાય છે. ને જીતને વહેંચાય સરખા ભાગમાં, જીતને વહેંચાય સરખા ભાગમાં. દ્રૌપદીથી કોઈને પૂછાય છે? જીતને વહેંચાય સરખા ભાગમાં, દ્રૌપદીને કોઈથી પૂછાય છે? ને સહેજ જો હળવાશ છે તો કર કવિતા, સહેજ જો હળવાશ છે તો કર કવિતા, હોઠ ઉપર હાશ છે તો કર કવિતા, ભીતરે કડવાશ છે તો કર કવિતા, ભીતરે કડવાશ છે તો કર કવિતા, આંખમાં ખારાશ છે તો કર કવિતા. ને ચાલ અંદર આગ ચાંપી જોઈએ, ચાલ અંદર આગ ચાંપી જોઈએ, સંઘર્યો પોટાશ છે તો કર કવિતા. આવવાના એ નથી કહીને ગયા છે, આવવાના એ નથી કહીને ગયા છે, આવશે એ આશ છે તો કર કવિતા. આવવાના એ નથી કહીને ગયા છે, આવશે એ આશ છે તો કર કવિતા. ને જિંદગી આખી ઘસી નાખી શકાશે, જિંદગી આખી ઘસી નાખી શકાશે, એટલી નવરાશ છે તો કર કવિતા. જિંદગી આખી ઘસી નાખી શકાશે, એટલી નવરાશ છે તો કર કવિતા. ને ચાલને પડતું મુખ હવે ફળવાનું કહીને આવ્યો છું, ચાલને પડતું મુખ હવે ફળવાનું કહીને આવ્યો છું, સપનાને આજે સાવ જ ઉઘાડું કહીને આવ્યો છું. ચાલને પડતું મુખ હવે ફળવાનું કહીને આવ્યો છું, સપનાને આજે સાવ જ ઉઘાડું કહીને આવ્યો છું. ને રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો તો, રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો તો, ચાહું છું તમને એવું પરભારું કહીને આવ્યો છું. રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો તો, ચાહું છું તમને એવું પરબારું કહીને આવ્યો છું. ને જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, અળવિતરા મનને હું એક ઉખાણું કહીને આવ્યો છું. જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, અળવિતરા મનને હું એક ઉખાણું કહીને આવ્યો છું. ને એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા, પણ એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા, પણ હું ગુસ્સામાં એને ના કહેવાનું કહીને આવ્યો છું. એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા, પણ હું ગુસ્સામાં એને ના કહેવાનું કહીને આવ્યો છું. ને ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર, ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર, ખૂણા પરની કીટલીએ બે ચાનું કહીને આવ્યો છું. ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર, ખૂણા પરની કીટલીએ બે ચાનું કહીને આવ્યો છું. ને ખૂબ મોડેથી જીવનનું સત્ય આ સમજાય છે, ખૂબ મોડેથી જીવનનું સત્ય આ સમજાય છે, આખરે તો જે થવાનું હોય છે એ થાય છે. ખૂબ મોડેથી જીવનનું સત્ય આ સમજાય છે, આખરે તો જે થવાનું હોય છે એ થાય છે. ને ચો તરફથી રોજ એ થોડુંક જરતું જાય છે, ચો તરફથી રોજ એ થોડુંક જરતું જાય છે. જિંદગીનું એક પાનું સાંધ્યું ક્યાં સંધાય છે, રોજ વહેવાની પ્રથા સામે હવે બળવો કરી,
રોજ વહેવાની પ્રથા સામે હવે બળવો કરી આંસુઓ પાછા જઈને આંખમાં સંતાય છે. રોજ વહેવાની પ્રથા સામે હવે બળવો કરી આંસુઓ પાછા જઈને આંખમાં સંતાય છે ને એમનું દિલ એમને આપી દીધું પાછું અમે. એમનું દિલ એમને આપી દીધું પાછું અમે. આપણાથી આપણું હો એ ક્યાં સચવાય છે. એમનું દિલ એમને આપી દીધું પાછું અમે. આપણાથી આપણું હો એ ક્યાં સચવાય છે. ને શાયરીનો એટલો ઉપકાર છે મારા ઉપર. શાયરીનો એટલો ઉપકાર છે મારા ઉપર. એ બહાને વાત થોડી આપણી થઈ જાય છે. આ સમયની સ્કૂલ તમને જીવતા શીખવે છતાં, આ સમયની સ્કૂલ તમને જીવતા શીખવે છતાં જીવવાનું થાય છે ત્યાં તો જવાનું થાય છે. ખૂબ મોડેથી જીવનનું સત્ય સમજાય છે. આખરે તો જે થવાનું હોય એ જ થાય છે. ને એકલી, બસ એકલી કડવાશ લઈ જીવતા હતા. એકલી, બસ એકલી કડવાશ લઈ જીવતા હતા. જિંદગીમાં એટલે અવકાશ લઈ જીવતા હતા. એકલી, બસ એકલી કડવાશ લઈ જીવતા હતા. જિંદગીમાં એટલે અવકાશ લઈ જીવતા હતા. ને કાશને ભૂલીને જેઓ હાશ લઈ જીવતા હતા. કાશને ભૂલીને જેઓ હાશ લઈ જીવતા હતા એ જ સાચા અર્થમાં હળવાશ લઈ જીવતા હતા. એમણે એકાદ વેળા પણ અહીં જોયું નહીં. એમણે એકાદ વેળા પણ અહીં જોયું નહીં. કોણ જાણે આપણે કઈ આશ લઈ જીવતા હતા. એમણે એકાદ વેળા પણ અહીં જોયું નહીં. કોણ જાણે આપણે કઈ આશ લઈ જીવતા હતા. આ સંબંધો કોઈ પણ મોસમમાં મોહરી ક્યાં શક્યા. આ સંબંધો કોઈ પણ મોસમમાં મોહરી ક્યાં શક્યા. પાંદડે એ કાયમી પીડાશ લઈ જીવતા હતા. એક પણ પાનું હુકમનું કોઈ દી નીકળ્યું નહીં. એક પણ પાનું હુકમનું કોઈ દી નીકળ્યું નહીં. આ અમે કેવી ક્ષણોની તાશ લઈ જીવતા હતા. કોઈ પણ પાનું હુકમનું કોઈ દી નીકળ્યું નહીં. આ અમે કેવી ક્ષણોની તાશ લઈ જીવતા હતા. ને પહોંચતા વેંત જ પૂછાયો પ્રશ્ન એવો સ્વર્ગમાં. પહોંચતા વેંત જ પૂછાયો પ્રશ્ન એવો સ્વર્ગમાં. કેટલા વર્ષોથી આવી લાશ લઈ જીવતા હતા. પહોંચતા વેંત જ પૂછાયો પ્રશ્ન એવો સ્વર્ગમાં. કેટલા વર્ષોથી આવી લાશ લઈ જીવતા હતા. ને નીકળે કમાલ જેવા એકાદ બે સંબંધો. નીકળે કમાલ જેવા એકાદ બે સંબંધો. ઈશ્વરની ચાલ જેવા એકાદ બે સંબંધો. નીકળે કમાલ જેવા એકાદ બે સંબંધો. ઈશ્વરની ચાલ જેવા એકાદ બે સંબંધો. સહેલા કરી દે ખંવા સહુવાર જિંદગીના. સહેલા કરી દે ખંવા સહુવાર જિંદગીના. થઈ જાય ઢાલ જેવા એકાદ બે સંબંધો. અજવાળું પાથરીને માર્ગ સતત સુજાડે. અજવાળું પાથરીને માર્ગ સતત સુજાડે. હોય મશાલ જેવા એકાદ બે સંબંધો. તૂટી ગયા પછી પણ ચૂભ્યા કરે છે કાયમ. તૂટી ગયા પછી પણ ચૂભ્યા કરે છે કાયમ. શેડાની ખાલ જેવા એકાદ બે સંબંધો. તૂટી ગયા પછી પણ ચૂભ્યા કરે છે કાયમ. શેડાની ખાલ જેવા એકાદ બે સંબંધો. જો ખ્યાલ ના રહે તો લપસી જવું છે સંભવ. જો ખ્યાલ ના રહે તો લપસી જવું છે સંભવ. કેળાની છાલ જેવા એકાદ બે સંબંધો. લૂછી બતાવે પળમાં પીડાની છાપ સગળી. લૂછી બતાવે પળમાં પીડાની છાપ સગળી. હો બસ રૂમાલ જેવા એકાદ બે સંબંધો. લૂછી બતાવે પળમાં પીડાની છાપ સગળી. હો બસ રૂમાલ જેવા એકાદ બે સંબંધો. ને વર્ષો પછી એ સ્મરણો રાખ્યા છે સાવ તાજા. વર્ષો પછી એ સ્મરણો રાખ્યા છે સાવ તાજા. જાણે કે કાલ જેવા એકાદ બે સંબંધો. વર્ષો પછી હજુ પણ રાખ્યા છે સાવ તાજા. જાણે કે કાલ જેવા એકાદ બે સંબંધો.
કાવ્યધારા અંતર્ગત આપ સાંભળી રહ્યા હતા કવિશ્રી હિમલ પંડ્યાની ગઝલો.